હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલેદાર એવું જ ટેસ્ટી ભરેલા ભીંડાનું શાક, જે લગભગ બધાનું ફેવરિટ હોય છે. તો ચાલો મિત્રો શરૂ કરીએ ભરેલા ભીંડાનું શાક બનાવવાનું. આ શાક છે ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે મારા વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ ભીંડાનું શાક બનાવવાનું. તો શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ભીંડા લઈ અને આ રીતે કટ કરી લીધા છે, અને વચ્ચેથી પણ આ રીતે એક કટ આપી દીધો છે. તો બધા ભીંડાને મેં આ રીતે કટ કરી લીધા છે. હવે ભીંડાને ભરવા માટે આપણે સૌથી પહેલાં તો મસાલો તૈયાર કરીશું. તો એક બાઉલની અંદર આપણે મગફળીના દાણાને શેકી અને આ રીતે મિક્સરની અંદર અધકચરા વાટી અને મેં લઈ લીધા છે. એની અંદર 2 થી 3 ચમચી જેટલો બેસન એડ કરીશું. થોડી આદુ અને લસણની પેસ્ટ એડ કરી છે મેં, અને કાપેલા ધાણાભાજી એડ કરેલા છે. 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડી એવી હળદર એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું અને થોડું એવું કાશ્મીરી લાલ મરચું મેં એડ કરેલું છે, અને થોડી એવી ખાંડ એડ કરીશું. હવે એને મિક્સ કરી લેશું સરસ રીતે બધા મસાલાને. આ રીતે મેં મિક્સ કરી લીધા છે. હવે એની અંદર આપણે જરૂર પૂરતું તેલ એડ કરી અને મસાલો છે એકદમ સરસ રીતે બાઇન્ડ કરી લેશું. તો આ રીતે મસાલો તૈયાર છે આપણો ભીંડો ભરવા માટે. તો હવે આપણે ભીંડાને ભરી લઈશું. જે આપણે વચ્ચે કટ આપેલો છે એની અંદર આ રીતે આંગળીથી પ્રેસ કરી મસાલો સરસ રીતે ભરી દઈશું. આ રીતે સરસ રીતે દબાવી દેવાનો છે, જેથી ફ્રાય કરીએ ત્યારે મસાલો છે બહાર ના આવે. આ રીતે બધી ભીંડી હું ભરી લઈશ. બધી ભીંડી મેં ભરી લીધી છે. હવે ફ્રાય કરવા માટે મેં પેનની અંદર તેલ ગરમ કરી લીધેલું છે. એની અંદર આપણે આવી રીતે એક ભીંડી એડ કરી અને ફ્રાય કરી લઈશું. આવી રીતે ફ્રાય કરવાથી ભીંડી છે એકદમ સોફ્ટ થઈ જશે. હવે બધી ભીંડી એડ કર્યા પછી આવી રીતે થોડી વાર આપણે ફ્રાય થવા દેવાની છે, ભીંડી સોફ્ટ થાય ત્યાં સુધી. તો અહીંયા ભીંડી છે આપણી ફ્રાય થઈને એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે બહાર લઈ લેશું હવે ભીંડીને. તો હવે જે ભીંડી ફ્રાય કરીને તેલ બચેલું છે એ જ તેલમાં આપણે વઘાર કરી દઈશું. તો વઘાર માટે આપણે થોડી એવી રાઈ એડ કરીશું, થોડું જીરું એડ કરીશું અને થોડી એવી હિંગ એડ કરવાની છે, થોડી હળદર. હવે અહીંયા મેં ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરેલી છે એ એડ કરી દઈશું. આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. ડુંગળી અને ટમેટાની ગ્રેવીને આપણે પાકવા દેવાની છે થોડી વાર. હવે ગ્રેવીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે મસાલામાં પણ એડ કર્યું છે એટલે એ પ્રમાણે એડ કરવાનું છે, અને થોડું લાલ મરચું પાવડર એડ કરીશું. સરસ રીતે આ રીતે મિક્સ કરી દઈશું. હવે ગ્રેવીમાં ઉપર તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને લો ફ્લેમ ઉપર પાકવા દેવાની છે.
તો આ રીતે તમે જોઈ શકો છો કે ગ્રેવીની ઉપર છે તેલ છૂટું પડી ગયું છે. હવે જે આપણી ફ્રાય કરેલી ભીંડી છે એને એડ કરી દેવાની છે. હવે ઉપરથી છે થોડી ધાણા ભાજી આપણે એડ કરી દઈશું. હવે મિક્સ કરી અને ભીંડીને ગ્રેવી થોડીક વખત રહેવા દેવાની છે, જેથી ગ્રેવી અને ભીંડો સરસ રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે થોડી વાર માટે આપણે ઢાંકી અને ચડવા દઈશું. હવે 2 મિનિટ પછી આપણે ઢાંકણને લઈ લેશું. તો શાક છે આપણું રેડી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર પણ આવ્યો છે અને ગ્રેવી પણ આપણી એકદમ સરસ થઈ છે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને શાકને છે સર્વિંગ પ્લેટની અંદર આપણે લઈ લેશું. તો મિત્રો, તમને જો આ રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ. બાય બાય.